હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું લચ્છા પરાઠા। લચ્છા પરાઠા નોર્મલી મેદામાંથી બનાવવામાં આવે છે, પણ આજે આપણે ઘઉંનો લોટ યુઝ કરીને એને બનાવશું, જેથી આ પરાઠા થોડાક હેલ્ધી બની શકે। આ પરાઠાની અંદર તમે લચ્છા જોઈ શકો છો। જો તમે પરફેક્ટ રીતે આ પરાઠા બનાવશો તો જ એમાં આ રીતના લચ્છા આવે છે। આ લચ્છા પરાઠાને તમે કોઈપણ સબ્જી સાથે બનાવીને લંચ કે ડિનરમાં સર્વ કરી શકો છો। આ લચ્છા પરાઠા બનાવવા ખૂબ જ સરળ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આ થાળામાં આપણે 2.5 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું। લોટને મેં એક વખત સારી રીતે ચાળી લીધો છે। હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું, 1 ચમચી જેટલું આપણે તેલ નાખશું અને હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। લોટની અંદર તેલ અને મીઠું સારી રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે થોડું થોડું પાણી નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે। મેં અહીં 1 કપ જેટલું પાણી લીધું છે, એ નાખીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું। લોટ આપણે હાર્ડ નથી બાંધવાનો, રોટલી જેવો સોફ્ટ જ રાખીશું। હવે તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી લીધો છે અને મેં આને સારી રીતે મસળી પણ લીધો છે। મીડિયમ સોફ્ટ લોટ રાખ્યો છે મેં, અને 1 કપમાંથી 1.25 કપ જેટલું પાણી યુઝ થયું છે 2.5 કપ લોટમાં। જો તમે લોટને એકદમ વધારે સોફ્ટ કરી દેશો તો વણતી વખતે સૂકો લોટ તમારે વધારે લેવો પડશે। તો હવે આપણે આની ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું અને એને 10 થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું। 10 થી 15 મિનિટ થઈ જાય પછી આપણે પ્લેટને ખોલી લઈશું અને આ લોટને આપણે ફરીથી થોડોક મસળી લઈશું। અને હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા તોડી લઈશું। લુવા આપણે એકદમ વધારે મોટા કે એકદમ વધારે નાની સાઇઝના નથી તોડવાના, મીડિયમ લુવા જ રાખીશું। આટલા લોટમાંથી મેં ટોટલ 5 લુવા રેડી કર્યા છે। તો હવે આપણે એક લુવો લઈને એને સૂકા અટામણમાં લપેટીને જે વધારાનો લોટ છે એ હાથથી આપણે આ રીતે ખંખેરી લઈશું અને પછી આપણે આને વણી લઈશું। આ પરાઠાને આપણે રોટલી જેટલો પતલો નથી વણવાનો, થોડુંક મીડિયમ જ વણીશું। અને જો વચ્ચે વચ્ચે તમને જરૂર લાગે તો સૂકો લોટનું અટામણ લઈને તમે આને વણી શકો છો। સૂકો લોટ પણ મેં ઘઉંનો જ લીધો છે। તો તમે જોઈ શકો છો કે વધારે પતલું પણ નહીં અને વધારે જાડો પણ નહીં, એ રીતનો મેં મોટી સાઇઝનો પરાઠો વણી લીધો છે। હવે આપણે આની ઉપર ઘી લગાવશું અને ઘી તમે અહીંયા જોઈ શકો છો કે મેં રૂમ ટેમ્પરેચરનું જ ઘી લીધું છે, આ પીગાળેલું ઘી નથી। જો ઘીને તમારે મેલ્ટ કરીને જ લેવું હોય તો પછી તમે તેલ પણ લઈ શકો છો। ઘી લગાવવાથી લચ્છા પરાઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, નહીં તો એવું બિલકુલ પણ જરૂરી નથી કે ઘીથી લચ્છા વધારે બને છે, તેલથી લચ્છા ઓછા બને છે, એવું બિલકુલ જરૂરી નથી। તેલ કે ઘી બેમાંથી ગમે તે તમે લઈ શકો છો। તો હવે ઘી લગાવીને આને હાથથી સારી રીતે હું ફેલાવી લઈશ। હવે સૂકો ઘઉંનો લોટ આપણે આની ઉપર ભભરાવવાનો છે। આખા પરાઠાની ઉપર હાથથી આપણે આ લોટને ફેલાવી લેવાનો છે। કિનારી ઉપર પણ થોડોક લોટ હું સ્પ્રિંકલ કરી દઈશ આ રીતે, અને એને પણ આપણે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું। અને હવે આ પરાઠામાં આપણે નાની નાની ફ્લિક્સ બનાવવાની છે, જેવી તમે આ વિડીયોમાં જોઈ શકો છો ઠીક એવી જ રીતે આપણે નાની નાની ફ્લિક્સ બનાવી લઈશું। ફ્લિક્સ બની જાય એ પછી આપણે આને ખેંચીને થોડુંક લાંબુ કરી લેવાનું છે। તો આ રીતે એને આપણે ખેંચીને લાંબુ કરી લઈશું, એકદમ વધારે નથી ખેંચવાનું, નહીં તો એ તૂટી જશે। તો હવે આપણે ગોળ ફેરવતા રહીને આનો એક લુવો બનાવી લઈશું, જે રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો। અને આ લુવા બનાવવામાં ખૂબ જ વધારે સમય લાગે છે, એટલે તમે પહેલેથી જ આ રીતના લુવા બનાવીને એને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં મૂકી રાખી શકો છો। જ્યારે પણ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે ફટાફટ લચ્છા પરાઠા બનાવીને સબ્જી સાથે સર્વ કરી શકો છો। તો આ જ રીતે હું બાકીના બધા જ લુવા રેડી કરી લઈશ। હવે આપણે આને વણી લઈશું। હવે આપણે જે લુવો બનાવ્યો હતો એને આપણે સૂકા લોટમાં લપેટી દઈશું અને જે એક્સેસ વધારાનો લોટ હોય એને આપણે હાથથી આ રીતે ખંખેરી લેવાનો છે। અને હવે આપણે આખરિયાની ઉપર મૂકીને એને હલકા હાથથી વણી લેવાનો છે। હલકા હાથથી જ એને વણવાનો છે, નહીં તો જે લચ્છા છે એ ખુલીને સારી રીતે નીકળશે નહીં। વિડીયોમાં કદાચ તમને એવું લાગતું હશે કે હું એકદમ વજન આપીને એને વણું છું, પણ એવું બિલકુલ નથી। હલકા હાથથી જ આપણે એને વણવાનું છે। અને તમે જોઈ શકો છો કે આમાં લેયર્સ દેખાવાના શરૂ પણ થઈ ગયા છે। થોડોક પતલો જ પરાઠો વણવાનો છે।
તો બાકીના બધા જ પરાઠા સેમ આ જ રીતે હું વણી લઈશ। તો આપણો લચ્છા પરાઠો બનીને તૈયાર છે અને આપણે હવે શેકી લઈશું। તો મેં ફક્ત 3 જ પરાઠા વણ્યા છે અને આપણે શેકી લઈશું। તવો જ્યારે સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એક પરાઠો નાખીને ધીમા તાપે એક સાઈડથી એને શેકાવા દઈશું। પરાઠો જ્યારે એક સાઈડથી શેકાઈ જાય તો આપણે એને બીજી બાજુ ફેરવીને બીજી બાજુથી પણ શેકાવા દઈશું। બીજી બાજુથી પણ પરાઠો સારી રીતે શેકાઈ ગયો છે તો એને પણ આપણે ફેરવી લઈશું અને ચમચીથી આપણે તેલ નાખીશું એની ઉપર અને આ તેલને આપણે આખા પરાઠાની ઉપર સારી રીતે ફેલાવી દઈશું। થોડુંક તેલ આપણે સાઈડ પર કિનારી ઉપર પણ નાખીશું અને હવે આપણે એને ફેરવી લઈશું અને આ સાઈડ ઉપર પણ આપણે તેલ લગાવી દઈશું। આ પરાઠામાં તેલ થોડુંક વધારે ક્વોન્ટિટીમાં યુઝ કરવું પડે છે, નહીં તો જે લચ્છા છે એ સારી રીતે ખુલીને આવશે નહીં। તો હવે આને સ્લો ફ્લેમ પર જ આપણે દબાવતા રહીને બંને તરફથી શેકી લેવાનું છે, ફેરવી ફેરવીને। ખૂબ જ સરસ લેયર્સ આવ્યા છે આ પરાઠામાં। તો બાકીના બીજા 2 પરાઠા પણ સેમ આ જ રીતે આપણે શેકી લેવાના છે। તો હવે આપણો લચ્છા પરાઠો સરસ શેકાઈ ગયો છે। સ્લો ફ્લેમ પર જ એને શેકવાનો છે અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। ફ્રેન્ડ્સ, આપણા લચ્છા પરાઠા બનીને તૈયાર છે। તમે આને પોતાની મનપસંદ સબ્જીની સાથે ખાઈ શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।